મોર્નિંગ, તો કેમ છો બધા? મજામાં? તો રામ રામ ને જય માતાજી. અને કાલ આપણે જો આ પત્ર ચડાવી દીધા આપણે આ ઢારિયાના, ને એ પીસ બતાવી દઉં. અને જો મારું મમ્મી ને મારું પપ્પા આપણે આ ભેંસ રહી ને એકવાર નથી દીધું જોવા, તો બીજી વાર લઈને બેઠા છે. તે બીજી વાર દીધું છે. એ શું એનજી માખણ ને શું એ કરું? એટલે જો ભેંસ ને ઓલા આસર રહ્યું ને એમાં લોહી નીકળે છે, એમાં કમળે નીકળે. હા, પેલા નીકળતું પાછું નથી નીકળતું. હા, મોટો થઈ ગયો ને એટલે એને આવીને પછી દોવાઈ નથી દેતી, એટલે જ મૂકવું જ પડે. વાહ, જો મોહને વનરાજ ને એક લાંબો બાંધતો હતો રાંટવે, તો બીજા દોડે બંધાઈ ગયો. એટલે જો ખુશ વાણી બેઠવા પાડ્યું. હે મારે થઈ ગયા. આપણે ઉનાળો રહ્યો ને, લૂ લાગે ને એની ફેંસું કે તરાને ખાવા લડે ને. એક ખેકડો મારે નખો તારે દોઈ લીધી. હા, ને પાછું વહેલી દોવી ને એટલે આપણે ઠેકડો મારે ફરીને પાછું દોવી પડે. ઓલી તો એકટાણું દે, હવાર દે, સાંજે નહીં દોવાની. આવરી હજે બે ટાઈમ દે. ને અહીંયા કઈક પડ આ લઈ લ્યો, તો રજે બેઠકું ફેરવું એક છે ખબર, એટલે લોહી નીકળે તો આ છે ઘી ચોપડું માખણ ચોપડું પડે. પછી આ રહે પછી ચોપડો નથી દેતી, દીની ઠેકડો માર. વાત તો જો હે ને, હવાર હવાર માં વહેલો ભાઈ તેલ પાણી વાર હોય ગયો તો તે પાણી રાતનું વાયરું, કારણ કે દિવસનું આપણે કાઢ્યા કામ હાલે એટલે પાણી વારવાની તકલીફ પડે, એટલે સારું કીધું રાતે વાર લો. ને આ બધું જો કમ્પ્લીટ થઈ ગયું, કાલે પત્ર ચડાવી દીધા છે. તમે જો હમણાં પાછળનો કેમેરો કરીને પણ બતાવી દો. બતાકા હતા ને એને પડદી બુરી વારી, આ એક બારી, એનું પછી ઢાંકણું બનાવવું જોઈશે. ને આ રીતનું જો બતાવ્યું. એટલે અહીંયા ફિટ થઈ ગઈ, અહીંયા ચક્રીથી ચોરસ હોલ કરી નાખાતા, એટલે આમાં બધે એવું કામ કર્યું છે. હા, કલર તો કરવો જોઈશ, પણ નિરાતે કરશું. હા, જો મેં ગલોપ રાખી દીધો એટલે આપણું જો કિચન રસોડું આ બધું કમ્પ્લીટ થઈ ગયું. પ્લાસ્ટર કરશે ને એટલે એકલા થઈ જશે. આમાં રાખવું પાણી હારું, હું મારે અત્યારે રમતા મેલા છે બેડા, બાકી પાણી હારું આપણે આ સહેલું રાખવું. બોલે બધા બતા, બોલી બાર બધા ના છે, ધાબુ આવી જશે. જો અત્યારે પૂરીની રોટલી દેવા જાઉં છું આપણે, જો છે ને
એક જ છે, આપણે બીજી બધી ભેંસો જ છે. એટલે જો આપણે આ એક જ ગામ હતા હે, બીજી બધી આપણે ભેંસો જ છે. એટલે અહીંયા અમે રોજ દેવા આવી, પહેલી રોટલી જાય દેવા આવી, બીજી પછી અમે રાખી. મારે નહીં હો નુમાન, એવું બી થઈ ગયું. જો અત્યારે આ ઘરમાં ગેસ ને બધું લઈ લીધું હે, કારણ કે બાયરે રસોડાનું સણતર બધું કામકાજ ચાલે, એટલે ચાય અહીંયા કરવો પડે, રાંધવું અહીંયા પડે, પછી બાયરે કમ્પ્લીટ થઈ જાય એટલે અહીંયા કા પછી ઊભો ગેસ રાખવો હે બાયરે રસોડા. ઊભો ગેસ રાખવો એટલે ઊભા ઉપર રંધાય ને હા. રાખવાનો છે કેમ થાય? મોહન રાંધશે, રાંધ્યું ને આવડશે, રાંધીને આવડી જઈશ. અંજી અંજી સાબ બનાવ્યા છે કા? અંજી અંબાઈ જાય ને એટલે જ રાખવો. એને ક્યાં સાબ બનાવતા આવડે? કાચો બનાવે, બનાવે નહીં. લે જો અહીં શીરવન તૈયારી આરેલ રોટલા હે, ઓલું માખણ લઈ લીધું મોહન, એટલું બધું ખાઈ જઈશ. ના, એ તો અમથું નાખવાનું છે. યોર માખણ આપણી ઘરની પેન, આપણી ઘરની પેનો જ છે ને. ચાય થઈ ગઈ હોય, ખાવું હે લોંડો. હાજી હાજી, નાસ્તો નો કઈ અને જમવાનું નો કઈ, અત્યારે શીરાવાનું કઈ, શીરાવી લઈ. પછી જે ઘણું કામ છે આપણે, પાણી પતે નાખવાનું છે, અને પછી પાછી કડી આવી જાય એટલે ત્યારે પાછું નવરા થાય નહીં, તો એટલા માટે વહેલા વહેલા શીરાવી લઈ. હવે થોડાક દે છે ને અહીંયા ઘરમાં જમવાનું છે, પછી આપણે બાયરે ટાર્યું કર્યું રસોડું, રસોડું ને બધી ટાર્યું ઓસરી ગયું, તો ભલે અહીંયા કણે બાયરે બધું કમ્પ્લીટ થઈ જાય એટલે અહીંયા જમવાનું કાંઈ બેસું જમવા. તો અહીંયા થોડાક દી જ જમવા ઘરમાં બેસશું, પછી આપણે જમવાનું બહાર જઈશું. અનિવાર્ય ત્યારે રિઝલ્ટ પણ વિડીયોનું સારું આવશે, કારણ કે અત્યારે જો ઘરમાં રિઝલ્ટ બે ઓછું આવે, અને બહાર રિઝલ્ટ પણ બહુ સારું આવશે. તો હાલો હવે બે જમવા, પછી મળી. આપણે ધાર્યું જમવાનું કામ હાલતું હતું ને, તો ખબર એ આપણને ન રહી ને. જાંબુડા જો કેવડા મોટા, આવડા મોટા થઈ ગયા, આવડા આવડા જો. તો આજ આવ્યો ને વાડીમાં આટો મારવા, તે રહ્યું ને આજ નક્કી જાંબુડા છે, તો જોતો હતા તો મોટા જબરા થઈ ગયા છે, ને બીજા એમણે પાકી જાય છે એ જે કાચા હતા, ને આમાં જે પાકા છે કોક કોક. અને અમારી અંજી જો અહીંયા શું કરે, અંજી શું કરે? એના ઉપર પારી કરવી જોઈએ, નકર પડી જાય ભાફ લેરા ટક ટક થાય ને, તોય હવે આપણે ન તૂટે. જો આના આવા નરિયા રાખ દીધા, જો અહીંયા હિન દેખાય હું બે જાઉં, જે આ રી ને આ નરિયું છે હું બે જાઉં. જો ને માર પપ્પા અતારમાં ગયા છે આ જાહેર વાટવા. કાંજી પપ્પા જાહેર વાટવા ગયા છે? હા મમ્મી વતક જાય છે. મેં મારા મમ્મી જો જાય છે, એ તો ગદબ વાટવા જાય, મારા પપ્પા રહ્યા ને બે બે પૂરા વાટશે જાહેરના, લીલી જાહેરના. અત્યારમાં તો આપણે જો આ હુકી નાખ દીધી, જો ઓલો ઓકો આટલો કર્યો હોય,
બધી ખૂટી ગઈ. ને આપણે ઓલો વાસુ આવ્યો હતો ને ત્યાં જો બીજું નાખી દીધું, નકા આખું આટલું ઉપરનું કાઢ નાખ્યું. ને વાસુ આવ્યો ને ત્યાં બધાએ બનાવી નાખ્યું વાસુ. અસલ મજા નાચ ખોલતાથી વલખોર તો રહ્યું ને આમ હતું અંદર ખાધું એવડું મોટું. આપડે જાંબુડા હે પાકા બાજુ હે કોક આજે આમાં રહ્યા ને કોક જ છે જો ઉપર બહુ છે. આમાં ઉપર રહ્યા ને અહીંયા પાકા છે, પેલા ઉપર જ પાકા થાય. અંજી યાર હેઠી ઉતરી જાય જો આ પાણો ઢગો રહ્યો ને પડશે ને તો જાય શેઠી બાપ લેરા. એની બાદ લગભગ હતા ક્યાંક પાકા હો હતા બધા ખાઈ ગઈ ના તો જેસી લે તો હાલો. અને અમારા આંજી રહી ને આ ઢાર્યું બનાવે ને તે દૂર નહીં રહી ને અમારે કામ બહુ કરે. કાં આંજી પાણી સાંટતું હોય ને એમ એટલે સિમેન્ટ દીધું એમાં બધે પાણી સાંટતું હોય ને ત્યારે મને ઘડામાં ભરીને દે જેટલું ઉપડે એટલું. અને પછી આપણે પીવાનું પાણી રહ્યું ને વાલે ભરવા જાય ને તેરે જાય કાં ઘડો લે. હા જાવ તો ખરે હે મમ્મી યાર જાય, મારી મમ્મી જાય ને એટલે અહીંયા આરે જાય. તો અત્યારે વાગ્યા આપણે સાંજના 6 અને જો આજ આ માર ફ્રેન્ડ છોકરો આવ્યો છે ગોપાલ અને ઓલી ખેર માર મામાન છોકરો આવ્યો તો વાસુ આપણે ને આજ માર ફ્રેન્ડ છોકરો આવ્યો છે તે જો બે ત્રણ દી રોકાય છે પછી મારે જવાનું માર મામાન ઘરે. લે બપોર આવ્યા હતા કા ગોપાલ કોણ મૂકવા આવ્યું હતું? માર ભાઈજી. તાર ભાઈજી લઈને ભાઈજી મૂકવા આવ્યા હતા. એના પપ્પા તો ક્યાં જાય? કારખાને જાય છે. કારખાને જાય છે ને આપણે જો અહીં ગદબ વાઢવા આવ્યા હતા. મારા પપ્પા વાટે છે. તને આવડે વાટતા? મને નો આવડે. ન આવડે? તું નહીં જાતો. મને તો આવડે. આમ વાડીને કામ જ નથી કરતા. તાર બા તો જાય છે. એને આવડે. એની મમ્મીને તો આવડે જ ને. એને તો ઢોરણ રચકો નાખવાનો એટલે આવડે જ. ગોપાલ શીખે આપણો પાણો છે આપણો અત્યારે ખેતી નથી કરતા. એને બધો બીજો ધંધો છે એટલે એટલા માટે એને આવડે નહીં. પાછા વાડી આવ્યો હતો એટલે કીધું લેજો ગોપાલ ટ્રાય કે તો ફાવે છે. કારણ કે એને કોઈ કર્યું ન હોય આવું કામ, ખેતી કામ એટલે ઓછું ફાવે. બાકી અમારા મોહનને તો અહીંયા કાયમ બધું કામ કરાવતો એટલે એને આવડે. દાંતેડું લાગે નહીં ઓને ગોપાલ લાગે ને આપણે જો આમાં મોલો તો આવ્યો ગયો પણ રહ્યો ને આ જીવડા આવ્યા ઓલ કપ્પામાં આપણે હતા નહીં જો આ રહ્યા આવા ના કરા જાય છે નકરા સડી જાય છે ને. હવે છેલો વાઢ છે આટલો વધે જાય એટલે કશે ને ખેડી નાખો. તો બી નો રહ્યો ને એ વાઢે ને આય પતી રહી પછી પાતાય નહીં વધે જાય એમાં ખેડી નાખો ને ચોમાસે પાછું બીજું કંઈક વાવેતર થઈ જાય. અને હમણાં ખેતી કામ હાલે એટલે પછી નીણ વાઢવાની બધી તકલીફ પડે પણ તો હવે ટાઈમ વાઢવી પડે વહેલે હે. પછી આ મકાનનું કામ હાલે ને એટલે સારું. જો અત્યારે વાસુ આવ્યો હતો મોહનના મામાનો છોકરો અને અત્યારે આ મોહનના ભાઈનો છોકરો ગોપાલ આવ્યો તો એ પણ થોડાક દૂર છે બધા અત્યારે. કારણ કે આ મોહન ને ગોપાલ ને વાસુ ને બધા એવડા જ છે, થોડા ઘણા નાના મોટા છે. તો એ એકાબીજા અત્યારે વેકેશન છે એટલે જાય મામાન ઘરે ભાઈના ઘરે. અમારા મોહને જવાનો ભાઈના ઘરે મામાન ઘરે. પણ અત્યારે અમારે કડિયા કામ હાલે એટલે મોહન અમારે ઘણું થોડુંક કામ કરાવે તો એટલા માટે કામની તાણ પડે એટલા માટે ન જવા દેવા દેતા વેકેશન કરવા. પણ કડિયા કામ પૂરું થાય છે ને બે ત્રણ દિવસ પછી મોહન પણ જાય છે. અને આપણે જો ઓલો ગદબ તો હુકાવાય માંડો છે એટલે ઓલો મોટો રહ્યો ને એ આપણે બી નો છે એ તો હુકાવા માંડો
નારિયો ને આપણે આટલો વટાઈ જાય એટલે સીધું ખેડી જ નાખવાનો ઓલો આપણો બીનો વાટીને, પછી બહાર કાઢી નાખે એટલે પાથરા ઉકાઈ જાય ને, પછી પાથરાને ધોકાઈ નાખવાના. આવડું ગોપાલ?